ગુજરાતી અજબ ગજબ ચેનલની અંદર તમારું સ્વાગત છે। મિત્રો, શરદી અને ઉધરસ બંને એવી બીમારી છે કે જો તમે તેની યોગ્ય સારવાર ન કરો તો તે આપણા શરીરની અંદર બેસી જાય છે। ઋતુ પરિવર્તન થવાના કારણે કે આપણા શરીરને માફક ન હોય તેવી ચીજ વસ્તુઓનું સેવન વધારે કરવાના કારણે શરદી અને ઉધરસ થયા કરે છે। કોઈપણ પ્રકારની શરદી મટાડવા માટે હું જે 4 વસ્તુઓનું મિશ્રણ કરી પીવાનું કહું છું તે ખાસ નોંધી લો, લખી રાખો, આ વિડીયો શેર કરો। તો ચાલો જોઈએ શરદી અને ઉધરસની દવા વિશે। સૌથી પહેલાં તો 2 કપ જેટલું પાણી લેવાનું છે। હવે આની અંદર 1 ચમચી જીરું નાખવાનું છે અને 1 ચમચી જેટલું આદું બરાબર પીસીને નાખવું। ત્યારબાદ 8 થી 10 તુલસીના પાન નાખવા। આ ત્રણેય વસ્તુને સારી રીતે ઘોળી અને મિક્સ કરી લેવી અને આ વસ્તુને ઉકાળી લેવું। ધ્યાન રાખવું, પાણી 2 કપમાંથી 1 કપ જેટલું થઈ જાય ત્યાં સુધી ઉકાળવું અને ત્યારબાદ તેને ગાળીને એક વાસણમાં લઈ લેવું। તેમાં થોડું મધ ઉમેરી દેવું અને હવે આ મિશ્રણને ધીરે ધીરે ઘૂંટડા ભરતા પીવું। જો શરદી અને ઉધરસ થઈ હોય તો જ્યાં સુધી સારું ન થાય ત્યાં સુધી રોજ સવારે અને જો વધારે શરદી હોય તો સવાર અને સાંજ બંને ટાઈમ આ મિશ્રણ પી શકો છો। આ પ્રયોગ 100% તમારી કોઈપણ પ્રકારની અથવા કોઈપણ જાતની શરદી કે ઉધરસની સમસ્યા 2 થી 5 દિવસોમાં જ મટાડી દેશે। આ વિડીયો 5 લોકોને શેર કરો જેથી તેઓ પોતાની ઇમ્યુન સિસ્ટમ વધારી શકે, શરદી અને ઉધરસ જેવા વાયરસથી તે છુટકારો મેળવી શકે। વિડીયો લાઇક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ।